વેલકમ બેક. આપ જોઈ રહ્યા છો મિડકેપ મંત્ર. આપણી સાથે જિગ્નેશ મહેતા જોડાયેલા છે અને હવે આપણી સાથે એન્જલ બ્રોકિંગના ફંડ મેનેજર મયુરેશ જોશી પણ જોડાઈ રહ્યા છે. મયુરેશ, ગુડ મોર્નિંગ. શું ધ્યાન બને છે અત્યારે આપનું માર્કેટ ઉપર? એકચ્યુઅલી જેવી રીતે આઈ થિંક લિક્વિડિટી ફ્લોઝ માર્કેટમાં ચાલી રહ્યા છે, મારા હિસાબે આઈ થિંક the market's positive momentum might continue, but consolidation I think might happen from a short-term perspective. So, my hisabe I think stock specific action લેવા માટે બહુ જરૂરી છે at this point of time, because I am probably expecting the markets to consolidate over the next few weeks. ઓકે, અત્યારે સાહેબ અહીંયા મિડ સાઇઝના જે કાઉન્ટર્સ છે એના ઉપર આપણે નજર કરીએ તો આજના દિવસમાં આપણને એક સારી મજબૂતી તરફનો કારોબાર જે બનતો દેખાઈ રહ્યો છે. એમાં એક જમ્મુ એન્ડ કાશ્મીર બેંક જોઈએ, 50 દિવસના મૂવિંગ એવરેજ પરનો એક બ્રેકઆઉટ પણ છે, વોલ્યુમ પણ સુધરતા દેખાયા છે. જિગ્નેશ, શું ધ્યાન બનશે અહીંયા? આઈ થિંક JNK બેંક ઓવરઓલ નીચેથી એક અપમૂવ આપી છે, પરંતુ આ અપમૂવ કેટલી સસ્ટેનેબલ છે વિક્રમ, એ હજી જોવાની વાર લાગશે, કારણ કે આ જસ્ટ પહેલી અપમૂવ છે કાઉન્ટરની. ઘણી બધી બેંકોએ, PSU બેંકોએ, પ્રાઇવેટ સેક્ટર બેંકોએ અપમૂવ ઓલરેડી આપી છે, સસ્ટેનેબલ હાયર ટોપ હાયર બોટમ બનાવ્યા છે. આને પહેલો હાયર ટોપ બનાવ્યો છે અને એ પછી ફરીથી આજે ઉપર જઈ રહ્યું છે. તો મને એવું લાગે છે કે અત્યારના એને મ્યુટેડ, આ કાઉન્ટર માટે અત્યારે આપણે મ્યુટેડ રહેવું જોઈએ, પરંતુ આ કાઉન્ટર જ્યારે 75 ની ઉપર ફરી જાય ત્યારે આપણે આની ઉપર કોઈ વ્યૂ બનાવવો જોઈએ. અત્યારના કાઉન્ટરને છોડી દેવામાં મને લાગે છે વધારે મજા છે. સાથે જ આજે શુગર સેક્ટર માટે થઈને મયુરેશ એક મહત્વના સમાચાર આવતા દેખાયા હશે કે ઇથેનોલ ઉપર 12.5% જે એક્સાઇઝ ડ્યુટી સરકારે લગાવી છે. આની ઇમ્પેક્ટ અત્યારે આપણે જોઈએ તો બધા સ્ટોક્સ ઉપર તો નેગેટિવ દેખાઈ રહી છે, પરંતુ આપને શું લાગે છે કે આની ઇમ્પેક્ટ ઓવરઓલ શુગર કંપનીઝના બેલેન્સ શીટ ઉપર કેટલી થતી દેખાશે? નહીં વિક્રમેશ, તમે એક આઈ મીન લાર્જર પોઈન્ટ જે આવે છે બહાર કે આઈ થિંક જેટલી શુગર પ્રાઇસીસમાં એક આપણે એક રાઇઝ જોવા મળી છે ઇન ધ લાસ્ટ ફ્યુ ક્વાર્ટર્સ, અને જેટલા ઇન્વેન્ટરી ગેઇન્સ બેલેન્સ શીટ પર આવ્યા છે, આઈ થિંક લાર્જ પાર્ટ ઓફ ધોઝ ગેઇન્સ પ્રોબ્લી ગોટ રેકગ્નાઇઝ. બીજી વસ્તુ એ જોવા પડશે કે આઈ થિંક જે ડિમાન્ડ સપ્લાય ડાયનામિક્સ છે, આઈ થિંક ઇટ ઇઝ ડેફિનેટલી ટર્નિંગ ઇન ફેવર ઓફ ધ ઇન્ડસ્ટ્રી એઝ અ હોલ, કારણ કે જેટલું કેરી ઓવર ઇન્વેન્ટરી હતી પાછલા વર્ષથી આ વર્ષમાં, અને જેટલી પ્રોડક્શનના એસ્ટિમેટ છે એન્ડ ડિમાન્ડ પ્રોબ્લી એક્સપેક્ટેડ ટુ રિમેન કન્સિસ્ટન્ટ along with mandatory exports of around 3 million odd tons. મારા હિસાબે આઈ થિંક ધ કેરી ઓવર ઇન્વેન્ટરી ફોર ધ નેક્સ્ટ યર વિલ બી ફાર લેસર. તો મારા હિસાબે આઈ થિંક ધ નેક્સ્ટ 2 years એક ઓન સાયકલ રહેશે શુગર ઇન્ડસ્ટ્રી માટે. વોટ હેપન્સ ગ્લોબલી શુગર પ્રાઇસીસને લઈને, આઈ થિંક સ્પેસિફિકલી વિથ ધ બ્રાઝિલિયન પ્રોડક્શન, અને જો શુગર પ્રાઇસીસ દેટ ગેટ કોટેડ ઓન ઇન્ટરનેશનલ બોર્સિસ, આઈ થિંક દેટ વિલ ઓલ્સો બી વેરી વેરી કી. પણ જેવી રીતે આઈ થિંક પ્રાઇસમાં એક એક હાઇક જોવા મળી છે ઇન ધ પાસ્ટ સો મેની વીક્સ એન્ડ ક્વાર્ટર્સ, મારા હિસાબે ક્યાં ના ક્યાં આઈ થિંક દેર વિલ બી સમ અમાઉન્ટ ઓફ કન્સોલિડેશન હેપનિંગ ઇન ટર્મ્સ ઓફ પ્રાઇસિંગ. તો જેટલી એક સબસ્ટેન્શિયલ અર્નિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળેલી probably in quarter one and in this quarter because of inventory gains and volume activity, that can probably just come down on a normalized. So mara hisabe I think ek short to medium term view hoy so the stocks have run up quite significantly. So I think if money is being made by investors who have actually made money over this time period, I think they can actually look at taking some money on the table. And largely I think qualitative sugar stocks, if they correct significantly from the current level, I think can be looked at, but only on declines, not at the current level. ઓકે, ઘટાડા હજુ અહીંયા શુગર સ્ટોક્સ એડ કરવા કરી શકાય તેમ છે, અને ઇમ્પેક્ટ એક થોડી હજુ ઘટાડા તરફી આવતી દેખાઈ શકે તેવી સંભાવના બની રહી છે. અત્યારે એક ટેકનિકલ વ્યૂ લઈએ તો જિગ્નેશ, આપને શું લાગે છે અત્યારે શુગર સ્ટોક્સની અંદર કોઈ વ્યૂ બનાવવો જોઈએ ટ્રેડિંગ માટેનો? માટે ઘણા બધા સુગર સ્ટોક જે ઓલરેડી ઓન ધ રોલ હતા એમાં અપસાઇડ એક સ્ટોલ થઈ ગઈ હતી, અને છેલ્લા 5-6 દિવસથી આપણે જોઈએ કે એમાં એક ફોલ જોવા મળે છે. મને એવું લાગે છે કે આ ફોલ ક્યાંક ને ક્યાંક થંભવો જોઈએ. બલરામપુર ચીની ફોર દેટ મેટર આપણે જોઈએ તો 138 થી અત્યારના 112 આવી ગયું છે. મને એવું લાગે છે કે કરંટ લેવલે સપોર્ટ લાઇનની ઉપર ઊભા છે. 108 110 ના સ્ટોપ લોસથી અહીંયા બાઇંગ કરી શકાય. જો ટ્રેડિંગ પીક પ્યોરલી પર્સપેક્ટિવ હોય તો ફરીથી પાછું 125 130 ના લેવલ અહીંયા જોવા મળી શકે છે. એ જ રીતના આપણે શક્તિ સુગરની વાત કરીએ તો એની પણ અપમૂવ સ્ટોલ થઈ છે, અને છેલ્લા 5-10 દિવસમાં એક ડ્રાસ્ટિક ફોલ અહીંયા પણ જોવા મળ્યો છે. તો મને એવું લાગે છે કે ફરીથી એક બાઉન્સ અહીંયા પણ તમે એક્સપેક્ટ કરી શકો 35 ના સ્ટોપ લોસથી. જો આ કાઉન્ટરને પકડવામાં આવે તો અરાઉન્ડ 44-45 ના લેવલ ક્વિકલી 2-5 દિવસમાં જ આવતા જોવા મળશે. સાથે જ અહીંયા તલવરકર ફિટનેસના આજે આપણે પરિણામ આવતા જોયા છે. પરિણામની અંદર આપણે જોઈએ તો ફર્સ્ટ ક્વાર્ટર થોડું એમને એક સ્લગિશ રહેતું જ દેખાયું છે, પણ ઓવરઓલ સ્ટોકની અંદર જોઈએ તો આપણને એક 4.5% વધુનો સુધારો દેખાઈ રહ્યો છે. મયુરેશ, અહીંયા કોઈ ધ્યાન બને છે આપનું? જેવી રીતે આઈ થિંક એક ઇન્ડસ્ટ્રીમાં આઈ થિંક એન્ડ સ્પેસિફિક આઈ થિંક એક નીચ પ્લેયર જ છે, પણ
જે રીતે ડિસ્કાઉન્ટિંગ ફેક્ટર આઈ થિંક વધી રહ્યું છે. માય ઓન સેન્સ ઇઝ ધેટ ધ આઉટસોર્સિંગ મોડલ ઓર ધ ફ્રેન્ચાઇઝી મોડલ ઇઝ ધ વાયબલ રૂટ ફોર ધ વર્કર્સ એન્ડ દે ફોલોડ ધેટ રૂટ. બીજી વસ્તુ આઈ થિંક જેટલું આપણે નંબર્સમાં એક એક્સપેક્ટેશન હતી a few quarters back, I think those expectations probably have got moderated a little bit. So મારા હિસાબે I think at this point of time, at least I'll give the stock a miss. I think numbers માં improvement આવવા માટે I think થોડું time લાગશે, and that again has to get substantiated by a strong outlook, specifically in terms of how the competition is panning. ઓકે, તો અહીંયા અત્યારે આપણે જોઈએ તો હજુ આ સ્ટોક માટે થઈને ફંડામેન્ટલ એટલો બધો બુલિશ વ્યૂ નથી બનતો દેખાઈ રહ્યો. આજના દિવસમાં અત્યારે આપણે જોઈએ તો અહીંયા 4.5% એક મજબૂતી સાથેનો કારોબાર ચોક્કસ આપણને અહીંયા દેખાઈ રહ્યો છે. બીજું એક મિડ સાઇઝનું કાઉન્ટર છે કે જ્યાં પણ આજે આપણે આ પ્રકારના એક શાર્પ અપમૂવ જોઈ રહ્યા છે. એમાં એક L&T ફાઇનાન્સ હોલ્ડિંગનો સ્ટોક છે, 2% વધારો છે. જિગ્નેશ, અહીંયા શું ધ્યાન બનશે આપનું? ફાઇનાન્સ હોલ્ડિંગ હવે ઉપર જ જાય છે અને બટ ઓબ્વિયસ થઈ ગયું છે. અરાઉન્ડ 50 રૂપીસથી આ સ્ટોકે અપમૂવ લીધી છે, અત્યારના 90 થઈ ગયું છે. મને એવું લાગે છે કે આ અપમૂવ ક્યાંક ને ક્યાંક અહીંયાથી સ્ટોલ થાય, થોડું કન્સોલિડેશન આવે અને પછી ફરીથી અપમૂવ સ્ટાર્ટ થાય તો એ માર્કેટ માટે હેલ્ધી હશે. અત્યારના ઓફકોર્સ આ એક બાઇંગ પીક તરીકે જઈ રહ્યું છે, પરંતુ કરંટ લેવલે નવી કોઈ એન્ટ્રી બનતી નથી, કારણ કે કાઉન્ટરે ઓલરેડી ઇવન 200 ડે EMA થી પણ 68ના લેવલથી અત્યારે 90 સુધીનું દૂર જતું. મને એવું લાગે છે કે આ ક્યાંક ને ક્યાંક એવી નિશાની છે કે અહીંયા કાઉન્ટર ગમે ત્યારે સ્ટોલ થશે. જો ઓલરેડી બુલિશ વ્યૂ હોય, જો ઓલરેડી આ કાઉન્ટરમાં લોંગ કરવામાં આવેલા હોય તો ટ્રેલિંગ સ્ટોપ લોસ મેથડ અહીંયા હેલ્પફુલ રહેશે. 84ના સ્ટોપ લોસથી કરંટ લોંગને હોલ્ડ કરવા જોઈએ, પરંતુ નવી બાઇંગની ડેફિનેટલી કોઈ જગ્યા બનતી નથી. નવા ખરીદીની જગ્યા નથી. જો નીચેના લેવલની ખરીદી હોય તો હોલ્ડ કરવા માટેની સલાહ ચોક્કસ બની રહી છે. સાથે ધનલક્ષ્મી બેંકના જે આપણે આંકડાઓને આવતા જોયા, મયુરેશ, આપણે જોઈએ તો સતત 2 ક્વાર્ટરના નુકસાન પછી આપણે આ જોઈએ તો કાઉન્ટરની અંદર આપણને એક સુધારો આવતો દેખાયો છે. ખાસ કરીને ગ્રોસ NPA અને નેટ NPA ના ફ્રન્ટ ઉપર આપણે જોયો તો ત્યાં આપણને થોડું એક સુધારા તરફીની ચાલ જોવા મળી છે. આને પોઝિટિવલી લઈ શકાય તેમ છે. સ્ટોકનું રિએક્શન તો પોઝિટિવ બની રહ્યું છે. I think numbers, I think stock might react positively, but I think my view is still that larger private sector banks एक staggered way માં તમે લેશો તો I think that is still a bigger bet, કારણ કે જેવી રીતે capital adequacy ratios pan out થઈ રહ્યા છે for the larger private sector banks, I think they are in a far better position. બીજી વસ્તુ I think જેવી રીતે branch networks છે, I think that operating leverage benefits clearly come on the balance sheet, and the entire industry Vikram is struggling because I think the credit growth છે that is probably not come back to the levels that one probably imagined. So I think in the second half, if one really expects कि credit growth પાછું double digit માં થઈ જશે, and if that is substantiated by private capex coming through and working capital constraints going down, મારા હિસાબે I think asset quality na pressures will start coming down slowly and steadily, and along with improved growth probably in the top line and NII, મારા હિસાબે I think the earnings growth both in terms of return on assets and return on equity should be quite substantial because the balance sheet size is itself very, very strong. So મારા હિસાબે I think looking at the fundamental dynamics, larger private sector banks માં on a very diversified manner, એક staggered way માં આપણે approach કરશો in the next 2 to 3 months, I think that will be a better way of approaching the banking or the financial stocks at this point of time. ઓકે, ત્યારે જો સમય થયો છે આજના મિડકેપ પિક્સ જાણવા માટેનો. જિગ્નેશ, આપની પસંદના મિડકેપ સ્ટોક કયા રહેશે? બંને મિડકેપ સ્ટોક હું એવા જ બતાવું છું જે 2-3 દિવસથી કન્સોલિડેટ કરી રહ્યા છે, પરંતુ ઓવરઓલ ચાર્ટિકલી એ મીડિયમ ટર્મ માટે પણ ઘણા સ્ટ્રોંગ દેખાઈ રહ્યા છે. પહેલું મારું કાઉન્ટર છે નવનીત એજ્યુકેશનનું. નવનીત એજ્યુકેશને ઓલરેડી એક સારી અપમૂવ લીધા પછી આઈ થિંક એમાં ઇરોઝન જોવા મળ્યું છે, પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. કરંટ લેવલે ત્યાં ને ત્યાં કન્સોલિડેટ કરે છે, તો SL 96નો રાખી અને બાઇંગ કરવું જોઈએ. 104 રૂપિયાના લેવલ મને એવું લાગે છે કે આવતા વીકમાં અચીવેબલ થશે. આ કાઉન્ટરમાં જો ટાર્ગેટ અચીવ થાય તો ટ્રેલિંગ સ્ટોપ લોસ મેથડથી હોલ્ડ કરવા જોઈએ, કારણ કે મીડિયમ ટર્મ ચાર્ટ પણ પોઝિટિવ છે. બીજું એક કાઉન્ટર છે એ આદિત્ય બિરલા ફેશનનું. ઓલરેડી આ ગ્રુપે ગઈકાલે રિસ્ટ્રક્ચરિંગ કર્યું છે. આ કંપનીને એનાથી કશો ફરક નથી પડેલો, પરંતુ આ કાઉન્ટર પણ મને એવું લાગે છે કે નીચે હવે વધારે જવાની જગ્યા નથી. 147નો સ્ટોપ લોસ રાખવો જોઈએ. 157ના ટાર્ગેટ એકાદ વીકમાં અચીવ થતા હું જોઈ રહ્યો છું. ઓકે, તો આ બંને સ્ટોક અત્યારે જિગ્નેશની પસંદના આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં અત્યારે ખરીદી કરવા માટેની સલાહ બનતી દેખાઈ રહી છે. અહીંયા નવનીતનું કાઉન્ટર રહેશે એબી ફેશન એન્ડ રિટેલ્સ. એબી ફેશન એન્ડ રિટેલ્સની અંદર અત્યારે 157 રૂપિયાના ટાર્ગેટ માટે 147ના સ્ટોપ લોસ સાથે ખરીદી કરો. બીજું કાઉન્ટર નવનીતનું રહેશે કે જ્યાં 96 રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવાની સલાહ છે અને 104 રૂપિયાના ટાર્ગેટ અહીંયા તેઓ જોઈ રહ્યા છે. અત્યારે અહીંયા 98 રૂપિયા ઉપર કારોબાર થતો આપણને દેખાઈ રહ્યો છે. આ સાથે જ મયુરેશ, એક બીજું કાઉન્ટર છે જેના આજે પરિણામ
છે અલ્હાબાદ બેંકના. અહીંયા શું ધ્યાન બનશે? અહીંયા આપણને ફરી પાછા એસેટ ક્વોલિટીના કન્સર્ન્સ આવતા દેખાશે કે અહીંયા કોઈ સુધારા માટેની અપેક્ષા રાખી શકાય તેમ છે? લાર્જલી વિક્રમ આઈ થિંક એ છે એક અનનોન ફેક્ટર છે. તો આઈ થિંક રિઝલ્ટ માટે આઈ થિંક વન રિયલી નીડ્સ ટુ વેટ, કારણ કે જેવી રીતે એસેટ ક્વોલિટીના પ્રેશર્સ ઘણા બધા બેંક્સમાં જોવા મળેલા છે. આઈ થિંક દેટ કેન પ્લે રોલ. Maybe the asset quality pressure actually is not there on the balance sheet and they actually surprise. I think the stock can react positively, but I think it move level stockમાં I think it does not make sense at this point of time. So I think let the numbers come out and the stock will react accordingly. કારણ કે I think asset quality ઉપર the entire story will pan out કે કેવી રીતે મેનેજમેન્ટની કોમેન્ટ્રી છે in terms of both asset quality improving, the pressure is improving there, or the credit cost curtailing. So my sir, I think let the numbers come out and then we'll probably take a call. ઓકે, સાથે અહીંયા એક જેકે ટાયરનું કાઉન્ટર જોઈએ આપણે જિગ્નેશ. તો જે રીતના કાઉન્ટરને છેલ્લા આપણે એક સપ્તાહની અંદર જોયો તો મેજર વોલેટાઇલ બન્યું છે અને આજના દિવસમાં આપણે જોયો તો ફરી પાછો એક 5%ની મજબૂતી દેખાડી રહ્યું છે. શું ધ્યાન બને છે? સારી અપમૂવ છે. જેકે ટાયરની 2 દિવસ પહેલાની અપમૂવ હતી એ બહુ જ સોલિડ હતી વિથ અ વેરી ગુડ વોલ્યુમ, અને ત્યાર પછી વોલ્યુમ ડ્રાય થયા નથી અને આજે ફોલોઅપ બાઇંગ જોવા મળે છે. મને એવું લાગે છે કે મોમેન્ટમ ક્વિકલી આ કાઉન્ટરની ફેવરમાં છે. આ કાઉન્ટરમાં જે મોમેન્ટમ થાય છે એનો અત્યારના લાભ લઈ લેવો જોઈએ. ખાસ કરીને જે લોકો ટ્રેડિંગ કરે છે એ લોકો માટે હજી કરંટ લેવલે પણ ઓપોર્ચ્યુનિટી છે. એ લોકો માટે સ્ટોપ લોસ 98નો બને છે. આજની 5%ની અપમૂવ પછી પણ આ કાઉન્ટરને બાય કરવું જોઈએ, કારણ કે મને એવું લાગે છે કે 112-113ના લેવલ 1 કે 2 દિવસમાં જ આવતા હું જોઈ રહ્યો છું. ઓકે, અહીંયા એક સારી મજબૂતી હજુ એક્સપેક્ટ થઈ રહી છે અને આ સાથે જ રજા લેવાનો સમય થયો છે. મયુરેશ, કોઈ ડિસ્ક્લોઝર રહેશે? વિક્રમ, જીપન સ્ટોક્સની ચર્ચા કરી, મારા પોતાની હોલ્ડિંગ નથી, બટ ઇટ્સ પોસિબલ કે બધા સ્ટોક્સ અમારા ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હોય એન્ડ વી માઇટ બી હોલ્ડિંગ ધેમ ઓન બિહાફ ઓફ અવર ક્લાયન્ટ્સ. ઓકે, જિગ્નેશ આપના? જી વિક્રમ, આદિત્ય બિરલા ફેશન જે કાઉન્ટર મેં આજે રેકમેન્ડ કર્યું છે એઝ અ લોંગ ટર્મ મારા પોર્ટફોલિયોમાં છે. બીજા જે કાઉન્ટરમાં વાત કરી એમાં મારો ને મારા ક્લાયન્ટનો કોઈને કોઈ તરફનો ઇન્ટરેસ્ટ હોય એવું જ માની લેવું સેફ છે. ઓકે, ઘણો આભાર મયુરેશ અને જિગ્નેશ, આપ બંનેનો સમય ફાળી અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર ચર્ચા કરવા બદલ. અને સાથે જ માર્કેટ અત્યારે એક તેજીના મોડમાં છે, પરંતુ અહીંયા દિગ્ગજ નિફ્ટી કંપનીના પરિણામ પછી અહીંયા શું મોમેન્ટ રહેશે એના ઉપર આજે દિવસભર આપણી નજર રહેશે. તેને સાથે મિડકેપ મંત્રમાં તો અત્યારે બસ આટલું જ. આગળ કોમોડિટી લાઈવ માટે આપ જોતા રહો CNBC બજાર. નમસ્કાર.